Sanskars. You know, no? There are 5 types of sanskars. You know that? Okay, so let me go far. One is past sanskars. You all can detect in yourself some past influence. કે સારા બીજાને આવું થતું જ નથી ને મને કેમ આવું થયા કરે, મારા ભાઈને જ આવું થતું નથી ને મને કેમ આવું થાય. સેમ એન્વાયરમેન્ટ, સેમ એક્સપોઝર, સેમ એવરીથિંગ સેમ. બે દીકરીઓ હોય, અરે ટ્વિન્સ હોય તો પણ તમને થોડો ભેદ. સો યુ ડુ ડિટેક્ટ કે ધેર ઇઝ અ ગ્રેટ ઇન્ફ્લુઅન્સ ઓફ ધ પાસ્ટ. આ ચીજને આ વ્યક્તિ આમ જુએ છે, મને પહેલો આ જ વિચાર આવે છે. આને તરત નમવાનું વિચાર આવે તો મને પહેલી શંકા આવે છે. સો ડુ યુ ડિટેક્ટ કે many times there is a past influence in you which can be eliminated, but can you detect? Okay. So making it short, one is past sanskar. Second is parental sanskar. તમને જોઈને કે એકદમ અસલ તારી મા પર ગઈ છે, નથી ગઈ એ તો બહુ પરફેક્શનિસ્ટ હતી, પણ એક્ઝામ્પલની વાત છે. હા, તો લોકો કે નહીં કે આ એકદમ બાપ પર ગઈ છે, આ મા પર ગઈ છે, આ માની ઇન્ફ્લુઅન્સ વધારે લાગે છે, આ બાપની ઇન્ફ્લુઅન્સ વધારે છે. ચૂપ ચૂપ રહેતી હોય તો, વાતોડિયાનો હોય તો તરત જ યુ લિંક વિથ ઇધર ધ ફાધર ઓર ધી મધર, કે કાકા મામા વોટ એવર. સો પેરેન્ટલ સંસ્કાર ઇઝ ઓલ્સો વેરી ઇમ્પોર્ટન્ટ એન્ડ યુ કેન ડિટેક્ટ દેટ ઇન યુ, કે થોડો થોડું હું પપ્પા જેવો છું, કે થોડો થોડું હું મમ્મી જેવો. સો વન વોઝ પાસ્ટ સંસ્કાર, that also you can detect. One is parental sanskar. So parental sanskar very very clear. Okay, it can literally change the way of thinking, the way of responding, everything. So one was past parental. Environmental, અમુક ઉંમર પછી મા બાપ શીખાવ્યા કરો, એના ફ્રેન્ડ્સનો જ પ્રભાવ પડશે એના ઉપર, ટેલિવિઝનનો જ પ્રભાવ પડશે એના ઉપર. સો એન્વાયરમેન્ટલ ઇઝ ઓલ્સો વેરી વેરી ઇમ્પોર્ટન્ટ થિંગ ફોર સંસ્કાર. સડનલી 12 વર્ષની ઉંમર સુધી મારી દીક્ષા જ લેવી છે એમ બોલતો હોય ને 14મા વર્ષે એના 3 ક્રશ હોય, અને આપણે તો વોટ હેપન, આપણે તો નૌકાર મંત્ર ઉવો સગ્રમ જ કરાવતા હતા એને, વોટ હેપન. બટ એન્વાયરમેન્ટની અસર યુ કેન સી કે દેટ ઇઝ મોડિફાઈંગ ઓર નેવિગેટિંગ ઇઝ સંસ્કાર, રાઈટ ઓર રોંગ? સો પાસ્ટ તમે બરાબર ડિટેક્ટ કરી શકો. હવે એક એક વૃત્તિ આવો ને ટાઈમપાસ કરવા માટે, ટાઈમપાસ, because we don't have so much work, so we have lot of time. So you can just કે આ મારી વૃત્તિ કયા સંસ્કારમાંથી નીકળી, તો કે આ પેરેન્ટલમાંથી નીકળી છે, આ પાસ્ટમાં, એમ કોક વખત જસ્ટ ટાઈમપાસ કરવા માટે. એ વોટ ટાઈમપાસ માટે? Are you crazy? It's spiritual work. And fourth is willpower. Environment is telling you smoke, but some satsang sanskars have gone that which becomes your willpower. It's like, I just want to keep my body pavitra. It is just a matter of a second to win. એવો કંઈક સંકલ્પ જાગે, વિલ પાવરથી so many things you can change. નહીં તો જે માણસ જેવો હોય તેવો જ રહે મૃત્યુ સુધી. But we see him changing, like how you were a party guy and then suddenly you become a satsang guy. So this comes from willpower. No, satsang to I am going to give, but you want to do only satsang, that is your willpower, no? So willpower, and after being satsangis, I am saying willpower by satsang, but it's not necessary satsang. Willpower can be for non-satsang, atheist, nastic, anyone. So willpower is also a very important thing. Parents ke, so many parents say કે દીક્ષા નથી લેવાની, પેલો કે હું દીક્ષા જ લઈશ. So that is his willpower sanskar. Parental sanskar is not to take diksha maybe, or it can be the opposite. So past, હજી એક છે પાંચમું, ઓરિજિનલ સંસ્કાર. આત્માના ઓરિજિનલ સંસ્કાર અનંત છે. હું તો ખાલી 7 ઉપર કામ કરવાનું કહું છું, કારણ કે we have only 7 days in a week. Love, peace, happiness, purity, knowledge, truth, power. પાવર એટલે તમારું પેલો પાવર નહીં, સ્ટેટસવાળો પાવર નહીં, શક્તિશાળી આત્મા છું, આઈ વિલ નોટ ગેટ અફેક્ટેડ બાય એનીથિંગ, એ રીતે શક્તિશાળી. સો લવ, પીસ, હેપીનેસ, પ્યોરિટી, નોલેજ, ટ્રુથ, રેનબો. Rainbow. And this is your first star. Randomly put Monday love, Tuesday peace, and a reshuffle. So every Monday you'll be loving, every Tuesday you'll be hating. Randomly every week પકડવાનું. Just work કે આજે હું પ્રેમમય રહીશ, whatever happens.
આજે હું જ્ઞાનમય, તમે જેટલી સમજો એ પ્રમાણે. આઈ એમ નોટ સેઇંગ આમ કરજો આમ નહીં, એ દિવસે દિવસે ઇટ વિલ ગેટ મોડિફાઈડ. સો ઇટ્સ વેરી ઇઝી. વન મન શક્તિ, આ ઓરિજિનલ સંસ્કાર આ બધામાં જ હતા, બધામાં જ છે. યોર ઓરિજિનલ સંસ્કાર્સ વર લવ, પીસ, હેપીનેસ, ટ્રુથ, નોલેજ વગેરે વગેરે. પછી એ લવની અંદર એક્સપેક્ટેશનનો ડાઘ આવ્યો, એ ટ્રુથની અંદર સ્વાર્થનો ડાઘ આવ્યો. એમ ડાઘ વધતા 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 હતા અને યુ હેવ ફોરગોટન વોટ ઇઝ મીન્સ. વેન આઈ સે ધીસ આર યોર સંસ્કાર, યુ વિલ સે ઓ ધીસ ઇઝ અવર ગોલ. નો, ધીઝ આર યોર સંસ્કાર. આ તો આત્માનો સ્વભાવ છે. આઈ ટેલ યુ વોટ હેપન્સ. બેન, તમે કિચનમાં ક્યારેક ક્યારેક જાઓ, ક્યારેક ક્યારેક જાઓ, ઠીક. તો તમારો એક કબાટમાં બધી બાટલીઓ હોય, મીઠું, મરચું, ધાણા, જીરું સાથે હોય. ધાણા, જીરું, હળદર. બેનને 5 મસાલા જ આવડે, આટલા તો મને આવડતો. બીજી શેની શેની બાટલી હોય, એમ બધી જુદી જુદી બાટલી હોય. જે વસ્તુ તમે વારંવાર દરરોજ વાપરતા હોય ને એ બધી આગળ આવી જશે ઓટોમેટિકલી. કારણ કે દરરોજ વાપરવાનું હોય તો તમે આગળ જ મૂકશો. અને જે ક્યારેક ક્યારેક કોઈ સમજો આમચૂર કે સે ચાટ મસાલા, આઈ હોપ યુ ડોન્ટ યુઝ ઇટ એવરી ડે. હા, દેટ્સ વાય ઓનલી વી હેવ ફ્રેશ એર. સો દેટ બાટલી ગોઝ બિહાઇન્ડ. પણ 1 મહિનાથી વપરાયું નથી તો દેટ બાટલી ગોઝ ટુ મચ બિહાઇન્ડ. એટલી બધી બિહાઇન્ડ કે યુ ફોરગેટ કે આપણા ઘરે આમચૂર છે. હવે પાણીપુરી બનાવવાની છે આજે, તો કે એ જલ્દી બજારમાં જઈને લઈ આવીએ. એકચ્યુઅલી તારા કબાટમાં છેલ્લી રોમાં છે, પણ ઇટ્સ ફોરગોટન. It's forgotten. You go out in the bazaar to buy it. In the same way, love is forgotten, and then you go into jagat and bhik mango cho, mane prem kar, mane prem kar, mane prem. But it is a batli in it's your original sanskar. એટલે હવે તમારું કબાટ ખોલીને જ્યારે હું બાટલીઓ જોઈશ, આઈ વિલ અન્ડરસ્ટેન્ડ કે તમે શું વારંવાર વાપરો છો રસોઈ. હવે હું તમારી આત્માની સર્જરી કરી અને તમારા પરિણામો જોઈશ, એનાથી ખબર પડશે કયા સંસ્કાર તમારા એક્ટિવેટેડ છે. એવરી ટાઈમ કમ્પ્લેન, હેટ, બહુ મોટો પ્રોબ્લેમ આવ્યો. નો, ધીસ શુડ નોટ બી યોર સંસ્કાર. ધીસ સિચ્યુએશન, પ્રોબ્લેમ ઇઝ ઓનલી એન એટીટ્યુડ, ઇટ્સ નથિંગ કોન્ક્રીટ. પ્રોબ્લેમ ઇઝ એન એટીટ્યુડ. તમે એને પ્રોબ્લેમ ગણો એટલે તમારે આંસુ પાડવા જ પડશે. તમે એને કહો કે ચેસનું આ બાજી, આ મૂવ મારે કેવી રીતે કરવાની છે, મારા ઉપર છે. અને એમાં શું પેલું શું કે લોકો હિન્દી ગુજરાતીમાં શું શેતોર માત વોટ એવર દે છે. તો આમાં આ કરું, મારા ઉદયને જીતું કે ઉદયથી હારી. ઉદય તો આવવાનો જ છે. Expand your consciousness. One person goes to his Guruji. Gurujis are easy to see. Gurujis have to be like ministers, non-accessible. તો જ તમારી બુદ્ધિ ખીલશે. Because they are accessible, easy and free. એટલે બુદ્ધિ વિનાના જ જીવો છે. પણ મળે જ નહીં તો કે પહેલા સત્સંગમાં આમ કીધેલું, એના આધારે મારે ડિસિઝન લેવાનું છે. They should be like minister. There should be no contact number only. કેવી રીતે કરે કોન્ટેક્ટ? ચમચાઓને બી કોન્ટેક્ટ કરીએ તો એ લોકોના નંબર બી ના હોવા જોઈએ. સો ગુરુજી પાસે બહુ પ્રોબ્લેમ છે, આજે જ મોટો પ્રોબ્લેમ છે. ગુરુજી કીધું ઠીક છે, 1 ગ્લાસ પાણી લાવો અને એમાં 1 ચમચી મીઠી નાખી, 1 ચમચો મીઠું નાખ્યું કે તું પી જા. પહેલાં એ પીધું. ગુરુની આજ્ઞા થાય પછી રિક્વેસ્ટ કરાય કે અંદર લીંબુ નીચોવું, એમ ના કરાય. જેમ હોય તે તમે સ્લાઇટ બી કરેક્ટ કર્યું ને, ઇટ ઇઝ યોર વિશ નાઉ. તો લીંબુ ને મીઠું નાખો તો લીંબુ પાણી થઈ જાય કે ના, આમ જ પી લીધું. હવે કીધું કેવું લાગ્યું? તો કે ભયંકર, ઉલટી જેવું થાય છે. ઠીક છે, ગુરુજી લઈ ગયા એને લેક પર, મોટું લેક હતું. તો એટલી જ ચમચી મીઠું અંદર નાખ્યું પાણીમાં, હલાવ્યું પણ લેકમાં. થોડા ટાઈમ પછી 1 ગ્લાસ પાણી ત્યાંથી લીધું ને એને પીવડાવ્યું. કેવું લાગ્યું? ઈ સાઈડ કોઈ ફરક પડ્યો નહીં. તો કે જો મીઠું તો મીઠું જ છે અને એટલું જ રહેવાનું છે જીવનમાં. હવે તું લેક બનશે તો તને કોઈ ફરક નહીં પડે, તું ગ્લાસ બનશે તો તને ફરક પડે. યોર ધર્મ ઇઝ સેઇંગ જસ્ટ એક્સપેન્ડ યોર કોન્શિયસનેસ ઇન્સ્ટેડ ઓફ કમ્પ્લેનિંગ. આ કેમ મારી સાથે ને આવી સાથે? કારણ કે જ્યારે બીજા બધા શુભ ભાવમાં હતા ને ત્યારે તું અશુભ ભાવમાં હતો, એટલે તને આ છે.
વેરી વેરી સિમ્પલ. આમાં દેર ઇઝ નથિંગ લાઈક કમ્પેરિંગ. કર્મ થિયરી જાણતા હો તો જ્યારે બીજા બધા પ્રભુ ભક્તિ કરતા હતા ત્યારે તો આડા અવલા વિચાર કરતો હતો, જ્યારે એનું ફળ આવે ને ત્યારે એ લોકોને પ્રોબ્લેમ ના આવે ને તને આવે. હવે જે પૂર્વનું થઈ ગયું થઈ ગયું, હવે તો તારા હાથમાં જે બાજી છે એ પ્રમાણે કર. સો સિમ્પલ. હવે આ 5 સંસ્કારમાં જે સરફેસ પર આવશે ને એ પ્રમાણે બુદ્ધિને ધક્કો મળશે. ઓરિજિનલ આવ્યા તો તમે જુદી રીતે વર્તશો, વિલ પાવરથી આવ્યા જુદી રીતે, પેરેન્ટલ આવ્યા, એન્વાયરમેન્ટલ આવ્યા કે પાસ્ટ આવ્યા, એનો ડિફરન્ટ વે યુ વિલ રિએક્ટ. દેર ઇઝ સો મચ લીકેજ ઓફ થોટ્સ, સો મચ. હા, પેલું તમે બ્રશ કરીને પાછા આવ્યા હોય ને નળ થોડો ખુલ્લો રહી ગયો હોય અને લિમિટેડ પાણી હોય, તમારી ટાંકીમાં હોય એટલું જ પાણી હોય, તો થોડું કરતાં વોટ હેપન્સ ટુ ધ ટાંકી? હા, એટલે જ્યારે તમે બોલો ને આજે હું બહુ થાકી ગયો, એનર્જી ડ્રેન, આ બધું બતાડે જ કે આજે તમે બહુ લીકેજ થયું છે. જસ્ટ ઇમેજિન તમારી પાસે વોલેટમાં 2,000ની નોટ, 1000ની છે ત્યાં, સો 2000ની નોટ્સ હોય, તમે આમ ઉડાવો છો, એક, બીજી, ત્રીજી. અરે તું કોઈ બી ચીજ લે, તું કેક લે, તું જ્યુસ લે, તું આ કર તો ઠીક છે, પણ યુ આર જસ્ટ થ્રોઈંગ ઇટ ઇન ધી એર. યુ આર જસ્ટ થ્રોઈંગ યોર શક્તિ ઇન ધી એર. You are wasting your energy. So what do I mean when I'm saying wasting your energy? Jetla thoughts you harbor, 2 things only, regarding others and regarding your past, is called leakage of thoughts. Regarding others એટલે કે એને શું કરવું જોઈએ, એને શું ના કરવું જોઈએ. And second, regarding your, આમાં તમે જેટલું કર્યું એટલી તમારી શક્તિનું લીકેજ થયું છે. તમે આમ કરો ને ત્યારે જ ખ્યાલ આવવો જોઈએ આજે સાંજના હું થાકી જવાનો છું, આજે સાંજના હું ડિપ્રેસ સ્ટેટમાં હોઈશ. યુ શુડ સ્પીક આઉટ, કારણ કે હું એટલું બધું અધર્સનો વિચાર કરું કે પાસ્ટ. સો લીકેજ ઓફ એનર્જી ઇઝ ધેર. એક ચીજ માટે તમારે સમજો એક વિચાર કરવાનો હોય, એને બદલે યોર ક્વોન્ટિટી ઓફ થોટ્સ એન્ડ યોર ક્વોલિટી ઓફ થોટ્સ ચેન્જ, યુ આર બાઉન્ડ ટુ બી ઇન અ પ્રોબ્લેમેટિક સ્ટેટ. તમે 1000 વિચાર કરો છો કે મારે ક્યાં આજે સાંજના જમવાનું, બેસી જા 2 મિનિટ, નક્કી કરી લે કે આ 4 ઓપ્શન્સ છે, એમાંથી આજે હું આ ચૂઝ કરું, દેટ્સ ઇટ. પણ આખો દિવસ તમે કર્યા કરો. પાઉંભાજી ખાતા વખતે પાઉંભાજી જ ખાજો, નિત્યક્રમ વખતે નિત્યક્રમ જ કરજો, અધરવાઇઝ ડોન્ટ ડુ. યુ આર નોટ ફિટ ફોર સેવા. સેવા ઇઝ નોટ વર્ક, સેવા ઇઝ કનેક્શન. એન્ડ ઇફ દેર ઇઝ નો કનેક્શન, ડોન્ટ થિંક વર્ક ઇઝ યોર કનેક્શન. વર્કથી કનેક્શન. Work is not your connection. It is just a Shubh Kriya, which is good than Ashubh. But there is nothing like bhakti in that. It is just a sanskar of willpower, nothing else. પણ સાથે સાથે પણ લીકેજ થાય તો તમે થાકવાના. યુ અન્ડરસ્ટેન્ડ? હા, એક પ્રયોગ કરીએ છે આપણે, જેની પાસે પેન પેપર હોય. સો બધાએ પોતપોતાના સ્પાઉસના, એન્ડ ઇફ સમવન ડઝ નોટ હેવ અ સ્પાઉસ લાઈક મી, તો એની વન પર્સન યુ કીપ ઇન માઇન્ડ who is near to you or whatever. એની 5 ખામી અને 5 ખૂબી. તો 5 ખામી ને 5 ખૂબી જલ્દી લખો. આઈ એમ ગિવિંગ યુ ઓનલી 30 seconds. ઓકે, સ્ટોપ. વેર એવર યુ આર, સ્ટોપ. ઓકે, હજી થયું નથી બાપા, 3 જ થઈશ. બિકોઝ તમે કીધું વિઝ્યુલાઇઝ સમન નિયર, તો મેં તમને જ વિઝ્યુલાઇઝ કરી રહ્યા. હવે તમારી ખામીઓ શોધવાની. 5 ખામી ને 5 ખૂબી. I don't think everybody must have finished, right? પણ જેટલું લખાયું. હવે નેક્સ્ટ એક્સરસાઇઝ ઇઝ તમારી 5 ખામી અને 5 ખૂબીઓ લખો. ઓકે, સ્ટોપ. તો બાપા હજી કમ્પ્લીટ નથી થયું. બટ what message I want to give you is, which was easier? તો કે બીજાની શોધવી ઇઝ ઇઝીયર બિકોઝ તમારો એન્ટીના ઓલવેઝ બહાર જ રહ્યો હોય છે, કેચિંગ ધ ફ્રીક્વન્સી ઓફ અધર્સ, અને એમાં બી રાધર ધ નેગેટિવ. સો 110% તમને આજુબાજુ બીજાનું લખવાનું બહુ ઇઝી પડ્યું બિકોઝ તમને દેખાય છે એની ખામી, તમને દેખાય છે, અને તમારા માટે તમને પોતાનું ખૂબી દેખાય. ખામી તો કાં છે જ મારે. પહેલું તો કર્મનો ઉદય હતો, પહેલું તો આની મિસ્ટેકથી હતું, મારી ખામી થોડી હતી. એમ કરીને જસ્ટિફિકેશનના ભાવ જે તમે આગળના લિસ્ટમાં નહીં આવે. હી ઇઝ રોંગ, હી ઇઝ રોંગ, હી શુડ બી કેરફુલ, હી શુડ બી કેરફુલ, હી ઇઝ કેરલેસ, હી ઇઝ કેરલેસ. તો તમે લખો કેરલેસ અને તરત તમારી
હા, બુદ્ધિ કહેશે પણ વેર ઇટ વોઝ કેરલેસ, 4 કામ હતા તો મેં તો પ્રાયોરિટાઇઝ કર્યું એમ કરીને. સો વોટ ઇઝ ઇઝીયર, તો કે બીજાનું જોવું ઇઝ ઇઝીયર because your antenna is catching only that frequency. You got it? So leakage is so obvious now because તમારા મન ઉપર બીજાની ખામીઓ એટલી બધી ક્લિયર છે કે તમને લખવાની જરૂર નથી પડતી. તો આને કીધું તો કે ખાલી 5 જ લખવાની, મને તો 10 મોડે છે એની ખામીઓ, 5 જ લખવાની. હવે આટલી બધી ખામી દેખાશે તો વોટ આર યુ ગોઈંગ ટુ થિંક અબાઉટ? એને આમ કેમ કર્યું, એને આમ કેમ ના કર્યું, એને આમ કેમ કર્યું, એને સો ઓલ દેટ આઈ સેડ ઇઝ લીકેજ. એટલે યોર લીકેજ જ આખા દિવસમાં એટલું છે, તમારા નિત્યક્રમથી 5 યુનિટ તમે ભરો છો અને તમારા 1 કલાકના વિચારથી તમે 100 યુનિટ કાઢો છો. દિવસે દિવસે તમારું પતન થવું જોઈએ કે ઉત્થાન થવું જોઈએ, તમે જ કહો મને, તમે જ કહો. Others and past. And to test you, I put you in સેવા. બિકોઝ સામાયિક કરતાં કરતાં તો તમારે બહુ તમે આમ લગભગ સિદ્ધ જેવા દશામાં આવી જાઓ છો. જ્યારે સેવા કરો છો ત્યારે આટલું લીકેજ તમને ખુદને ખબર પડે છે કે અધર કેન બી ડમ, અધર કેન બી સ્ટુપિડ. સો દેટ ડઝ નોટ મીન કે તમારું લીકેજ હોવું જોઈએ. યોર લીકેજ ઇઝ યોર પ્રોબ્લેમ. યોર લીકેજ ઇઝ યોર પ્રોબ્લેમ. યોર વિલ પાવર સંસ્કાર્સ આર નોટ ગ્રેટ. યોર પાસ્ટ ઇઝ ઓવરટેકિંગ યુ. એ ડમ રહેવાનો જ, કારણ કે ડમનેસ ઇઝ ઓલ્સો સબ્જેક્ટિવ. સો ઇટ ઇઝ સો સબ્જેક્ટિવ. સમ માઇટ ફાઇલ યુ સ્માર્ટ, તમે આને તો આખું જગત મને સ્માર્ટ કહે, તમે મારી મસ્કરી કરો, બટ ઇટ ઇઝ સબ્જેક્ટિવ. ઇટ ઇઝ સબ્જેક્ટિવ. સો વોટ ટુ ડુ, ધીસ ઇઝ અવર સ્ટેટ. અમારો અમે આત્મા છે, મન બુદ્ધિ કામ કરે છે. બુદ્ધિ કામ કરે છે અકોર્ડિંગ ટુ 5 સંસ્કાર્સ, અને આ 5 સંસ્કાર્સ એટલા બધા ડોમિનન્ટ રહે છે કે લીકેજ થયા કરે છે. આટલું આપણે જોયું. And now I want to say what to do about it. Number 1, need to come back to yourself. This much you need to do. That's all. What is meditation? Talking to yourself in a lovingly manner is meditation. I think this meditation everyone will like to do. કારણ કે પેલું ટોક ન કરવું, થિંક ન કરવું, સાક્ષી ભાવે રહેવું, એ તો બહુ કંટાળાજનક છે. કરી નાખીએ છીએ પણ બોરિંગ છે. Talking to yourself lovingly. Come back to yourself and take care of yourself. આટલું કરીને પેન મૂકી દો એટલે હું આને સમજાવું. Come back to yourself and taking care of yourself. અર્થાત meditation is talk, conversation with yourself in a loving manner. શું કરશો આમાં? Introspect and create. Okay, let's do. Every 3 hours we'll do till next meeting. Every 3 hours you have to take care of yourself. For how much time? 30 seconds, 1 minute, 1.5 minutes, 2 minutes maximum. Just come back to yourself and ask yourself, are you fine? Means depressed nothing, dull nothing, angry nothing. You are fine, no? હવે કોઈનું મોઢું થોડું ડાઉન ડલ જોઈએ તો આપણે કહે ને કે are you fine? At least I have not hurt you, no? એવી રીતે you have to ask yourself, simple. અને you will feel કે અત્યારે હું બહુ જ એન્ઝાયટીમાં છું, ફિયરમાં છું. અને તું ફિયરમાં રહેશે તો બી જે થવાનું છે થશે, તું આનંદમાં રહેશે તો બી જે થવાનું હશે થશે. ધ ચોઇસ ઇઝ નોટ આ થાય કે ન થાય, ધ ચોઇસ ઇઝ તારે આનંદમાં રહેવું જ કે ભયમાં રહેવું. કોઈનો કોઈ રસ્તો નીકળી જાય છે. સો ask yourself and you'll say, ના થોડો હમણાં ઇરિટેટેડ છું. Whatever, you're not happy with others or you're not happy with yourself, where irritation starts. Mostly because you're not happy with yourself. The irritation is mostly because of that. So, you introspect every 3 hours. 3 hours માં તો કેટલી વખત સ્થિતિ બદલાઈ જાય. So, I'm saying 3 hours, I'm not saying every hour also. Every 3 hours, 3 થી 6, 6 થી 9, એવી રીતે એક મિનિટ મૂકી દીધી હોય, એક જ મિનિટ જ રેડ સિગ્નલ પડ્યું છે, આપણી ગાડી વેટ. એમાં તમારે ગમે તેટલા તમે બિઝી હોય તો બી રેડ સિગ્નલ પર તો ઊભા જ રહો છો ને. એન્ડ ચેક યોર સ્ટેટ. આર યુ ડલ, ડિપ્રેસ્ડ, વોટ એવર. એન્ડ ધેન વોટ? ધેન લીવ ઇટ. નો, એનાથી શું થશે? ઇન્ટ્રોસ્પેક્શન કરો ને કાંઈ કરો નહીં, એ ન કરો ને તો ડબલ ડિપ્રેશનમાં જશો. બિકોઝ યુ વર ડિપ્રેસ, યુ ડિડન્ટ નો. ઇન્ટ્રોસ્પેક્ટ કરીને નાવ યુ નો. So you are going to be more depressed. હું તો ડિપ્રેસ છું. That is not going to help. Don't do. Introspection નહીં કરતા જો ત્યાં જ છોડી દેવાના હોય છે
નહીં કરતા એના કરતાં જસ્ટ ઇગ્નોર ઇટ અને બફમમાં જ રહું, હું તો ખુશ છું, હું તો ખુશ છું. No, you introspect and create a positive thought, put it there and then move ahead. You understand? You can write. બે શબ્દ લખવાના છે. Introspect every 3 hours and create a positive thought. બહુ જ ઓછું લખજો એટલે વધારે યાદ રહેશે તમને. Introspect every 3 hours and create a positive thought. I will not use the word replace it, substitute it, but I mean that only. તમારે મૂકી દેવાનું. સો જ્યારે તમે પ્રતિક્રમણ કરો, જ્યારે તમે ઇન્ટ્રોસ્પેક્શન કરો ને, ત્યારે યુ હેવ ટુ જસ્ટ આસ્ક એટ ધ એન્ડ ઓફ ધ 3 hours, was there another way to respond? When I say another way, I mean better way. Was there a better way to speak the same thing, to convey the same thing? Was there? That time the answer was no. 3 વાર ભૂલ કરે, ચોથી વખત તો નહીં જ ચાલે, હવે કેવું જ પડશે. That time you were in anger, so it was a no, કે this is the only option. હું હમણાં પૂછું 3 કલાકના અંતે થોડી તમારી સ્થિતિ બદલાય ને, now ask yourself, so you will say, yeah, there was a better way. So create that thought, કે next time I'll do the better way. Finish. It's so easy. Spirituality is the easiest thing. So when you do pratikraman, you ask yourself, was there a better way, another way, better way to respond to the same situation? અને હાય મેં એ કેમ ના કર્યું, એ મેં કીધું જ નથી. So okay, then from next જે 3 hours છે, I am going to go the better way. આટલું સિમ્પલ. કોઈ મા બન્યું હતું અહીંયા? હા, બેબી તમારું નાનું હતું કે સીધી 18 વર્ષ 19 વર્ષની છે? નાની. You were the buddy bow, right? So you had so much work, right? Household. Your small baby was crying. Did you tell the baby I am busy? No. You will rush to the baby immediately, though for a minute. એની nappy change કરવાની, nappy change કરશો. એને feed કરવાનું, એને feed કરશો. કંઈક સિવિયર દેખાયને ડૉક્ટર પાસે લઈ જવું તો ડૉક્ટરની અપોઇન્ટમેન્ટ લેશો. વોટ એવર. યુ કુડ નોટ ટેલ યોર ક્રાઇંગ બેબી આઈ એમ બિઝી. You cannot tell your crying mind, I am busy. You have to resolve the issue immediately. Any delay, the decay will increase. નાનું બેબી રડે તો તમારે દાળ ભાતને બળવા દેવાના. આમ બળવા શું કામ દેવાના? ગેસ બંધ કરી દેવાનો. પણ you have to resolve the issue immediately. ગઈકાલે ના સાયકલ પર જ મારું પ્રાણાયામ કરું, મારું ચા પીવું, મારું what else? I do many things on the cycle only now. So morning and evening both I cycle. તો ચા બાઈ ચા લઈ આવી તો મેં તો હું સાયકલ પર જ ચા પીશ. હવે તો મને ફાવી ગયું છે. આમ પગ આમ કરતા હવે હું સોફા પર બેસીને ચા પીતો ને તો બી પગ આમ ટેવ પડી ગઈ છે. So because of my sinus problems I need that morning tea, so I was having. હવે સાયકલ પર તમે આમ કરો તો એક ટીપું ઢોલાઈ ગયું. 7 મિનિટ બાકી હતું મારે. 45 મિનિટ્સ કરવામાં 7 મિનિટ બાકી હતી. શું કરવું જોઈએ મારે? દડિયાને પૂછીએ. એક્ઝેક્ટલી નહીં રાખવાનું. એટલે જ મેં કીધું ને, કારણ કે 7 મિનિટ પછી કરી શકાય, પણ આ ડાઘ પડી જશે ને તો આ 450 રૂપિયાની પેર વેસ્ટ. Because cha will not wait for 7 minutes. Bathroom લાગી હોય તો I wait, I hold it, my bladder. અને પછી કરું. પણ ચા માટે you can't. You have to clean. Instantly જે કરાય તે instantly જ કરાય. Hell with your 7 minutes. Because મેં બરાબર ગયો, મેં લૂછ્યું, પાછો આવ્યો અને મેં 8 મિનિટ કર્યું. With same speed, same this thing, I did it. So my walking was also done. And મારા આના ઉપર તમે ડાઘ બી ના દેખાય. Resolve the issue immediately on instantly urgency basis. Your baby is crying, your mind is upset, your mind is in fear, your mind is little depressed. So your baby is crying. Resolve the issue immediately. You got it? પ્રતિક્રમણ કરો, better option લાવો અને ક્રિએટ અ પોઝિટિવ થોટ કે ભૂલ થઈ ગઈ, એ ભગવાનનું બહુ ભૂલી ગયો, પણ હવેનો જે 6 થી 9નો સ્લોટ છે એમાં આઈ એમ ગોઈંગ ટુ વર્ક લાઈક ધીસ. So beautiful. At the end of the day you will be happy કે 3 કલાક ખરાબ ગયા, 9 કલાક સારા ગયા. પણ every 3 hours you have to give me 1 minute. અને 1 મિનિટમાં
રન થ્રુ ફાસ્ટ માર્ક કરી દેવાનું તમારા ફિલિંગ્સ ઇમોશન્સ વિલ યુ ડુ એન્ડ વેન યુ ઇન્ટ્રોસ્પેક્ટ કેટલા ફાયદા થશે કહું તમે લખતા જાઓ. નંબર 1, યુ વિલ ડિટેક્ટ યોર રોંગ ઇક્વેશન્સ. જેવા તમે અપસેટ થયા તો કે હા તો અપેક્ષા રાખે તો દુઃખી થવાનું જ છે. સો ડોન્ટ રાઇટ એવરીથિંગ, જસ્ટ રાઇટ ડિટેક્ટિંગ યોર રોંગ ઇક્વેશન્સ. તમને તરત પકડાશે. સેકન્ડ, યુ વિલ ટેક રિસ્પોન્સિબિલિટી ઓફ યોર સ્ટુપિડિટી. કારણ કે તમારું ઇક્વેશન જ રોંગ હોય તો હાઉ કેન યુ બ્લેમ સમવન? ટેકિંગ ફૂલ રિસ્પોન્સિબિલિટી. થર્ડ, ઇન્ક્રીઝિંગ ધી એબિલિટી ટુ રિસ્પોન્ડ. રિસ્પોન્સિબલનો મિનિંગ શું આલું? સિમ્પલ. Responsible ability to respond, that will increase. You will become more and more responsible towards yourself. Increasing the ability to respond. React નથી બોલ્યો હું, respond બોલ્યો છું. Increase. Number 4, you start accepting instead of expecting. And last, you will become independent. કારણ કે હવે એક્સેપ્ટ જ કરવાનું છે તો લંગર ત્યાં લગાડું જ કેમ? કેટલા ફાયદા થયા? 5 ફાયદા for that 30 seconds of introspection you did. You understand one negative thought you harbor in your mind. It affects the one thought also affects your mind. Yes કે no બોલજો તમે અનુભવ્યું છે. Emotion, words, action, body, relationship. You understand? એક તમે ખરાબ વિચાર કરો એટલે તમારું પતન નથી થતું. ધીમે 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 you are creating difficulty for so many times. One thought is SMS sent. એ તો તમે લખી દો. આમ પેલું દબાઈ જાય ને પેલું, હા તમે આમ કે ફાલતુ મેસેજ ટાઈપ કરતા હતા, હાય ડાર્લિંગ if you don't meet me I'll go to someone else. એમને ફાલતુ લખતા હતા. ભૂલમાં સેન્ટ લખાઈ ગયું, મરી ગયો, હાલો મરી ગયો. હવે 5 વર્ષ લાગશે તને એ ઇરેઝ કરતા. એવરી થોટ ઇઝ SMS સેન્ટ ટુ અધર્સ, ટુ યોર બોડી, ટુ યોર ઇમોશન્સ. ઇટ ઇઝ સેન્ટ. શોર્ટમાં કરું તો હાઉ મેની થિંગ્સ આર ઇન્ફ્લુએન્સ્ડ બાય યોર વન થોટ? માઇન્ડ, બોડી, others. So you need to work on urgency level. You understood, no? હા 3 કલાક ઇઝ ઓલ્સો ટુ મચ. એમાં તો કહો તમે ચીકના કર્મ બંધ કરી નાખો. I would say every hour, but I don't want to give you that because then you won't do it only. So you have to return back to you every 3 hours, maybe for 10 minutes, maybe for 1 minute, and ખુલ્લી આંખે 30 સેકન્ડમાં how are you, why are you sad, or because of this, but you know the vitrag vignan, then why did you do this? Oh, it was my mistake. No problem. મેં લવિંગલી પહેલા જ શબ્દ વાપરું છે. તમે ખખડાવી નહીં નાખતા પોતાની જાતને રિંગ માસ્ટરની જેમ, તો તમે યુ વોન્ટ કમ બેક ઓનલી અગેન. Then you say, but you knew it. It's okay. You missed it. Okay, તો હવેના 3 કલાક માટે નક્કી કરી લે. જો મેં તો ખાલી 10 સેકન્ડ લીધી and I am fresh already. And I am saying તમે 1 મિનિટ કરશો તો things will be so easy for you. તારો છોકરો નાનો હતો કે મોટો જ હતો? નાનો હતો. અને કોઈ વાર આમ ગાર્ડનમાં જાઓ કે એવી રીતે જાઓ તો માટી કોઈ વાર લઈને આમ મોઢામાં નાખે કે એવું કાંઈ, એકદમ નાનો હતો ત્યારે એવું કરતો હતો. તે શું કર્યું ત્યારે? સીધો ગુસ્સો જ કર્યો. આર યુ મેડ વોટ? પહેલાં તારે કહેવાનું કે માટી નહીં ખા, એમાં ગુસ્સે શું થવાનું? પછી તો બી એક ખાતો હતો. તે જરા જોરથી કીધું કે આમ સીધો ગુસ્સો કરે તો મેન્ટલ કેસ કહેવાય. તમે બીજી વાર કીધું કે નહીં ખા, સો તે બીજી વાર કીધું નહીં, ત્રીજી વાર ખાય તો એ ખાશે તો મરી જશે. તો કોઈ વાર તારે એને મારીને બીકો વોટ એવર, બટ યુ ડિડન્ટ સ્ટોપ કે જા તારું જે નસીબમાં હશે તે થાય. ડીડ યુ સે ધેટ? તો વાય ડુ ટેલ ધેટ ટુ યોર માઇન્ડ કે તારા નસીબમાં હશે તો થા? નો, કર્યા જ કર. માટી નહીં ખા, સપના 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 માટી નહીં ખા. તો કે બાપા આ બોલીને 30 વર્ષ વીતી ગયા, બીજા 30 વર્ષ કહે છે. બટ ડોન્ટ સ્ટોપ. Don't stop. Though it has not worked for 30 years also, you don't realize that the intensity has changed, the frequency has changed. અને ન થાય તો બી સ્ટોપ કરવાથી તો કોઈ ફાયદો નથી, એ માટી ખાઈને મરી જ જશે. એટલે તારે કહેતા રહેવાનું, પછી જુદી જુદી રીતે કહેતા રહેવાનું, વોટ એવર, બટ persistence, continuity
આને જ કહેવાય અભ્યાસ. Okay, so 5 sanskars we learned. We learned the past, the parental, the environmental,